આજે આપણે સાંભળીશું ગૌરી વ્રતની પૂજન વિધિ અને તેની કથા વાર્તા। આ વ્રત અષાઢ સુદ 11 થી શરૂ કરી પૂનમ સુધી 5 દિવસ કરવામાં આવે છે। આ વ્રતને મોળા વ્રત કે ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે। કુમારી કન્યાઓ શ્રેષ્ઠ પતિ સૌભાગ્ય અને સંપત્તિ મળે તે માટે ગૌરી વ્રત કરે છે। આ 5 દિવસ મીઠા વગરનું ભોજન કરે છે। કુમારી કન્યાઓ ભેગી થઈ અષાઢ સુદ 5મના દિવસે છાબડીઓ કે માટીના કોળિયામાં છાણિયું ખાતર નાખી તેમાં ઘઉં, જવ, તુવેર, ડાંગર, જાર, તલ, મગ એમ 7 ધાન વાવે છે અને તેના પર માટી નાખી 11 સુધી સવારે થોડું થોડું પાણી છાંટે છે, એટલે 11ના દિવસે જુવારા તૈયાર થઈ જાય છે। જુવારા માતા પાર્વતીજીનું જ પ્રતીક છે। 11ના દિવસે દીકરીઓ સવારે વહેલી ઉઠી સ્નાનાદિથી પરવારી ને સ્વચ્છ વસ્ત્રને ધારણ કરી ઉગાડેલા જુવારા અને ગોરમાનું પૂજન કરે છે। ગોરમાને અબીલ, ગુલાલ, ચોખા, ફૂલ અને રૂની પોણીને કંકુ વડે રંગીને તેની ગાંઠો વાળીને નાગલા બનાવે છે અને માને રૂની ચુંદડી ચડાવે છે। રૂના નાગલા રોજ નવા બનાવીને ચડાવાય છે। ત્યારબાદ જુવારાની પૂજા કરે છે, તેને પણ અબીલ, ગુલાલ અને કંકુથી પૂજા કરીને નાગલા ચડાવે છે અને ગોરમાને પ્રસાદ ધરીને ઘીનો દીવો કરી આરતી કરે છે। હાથમાં ફૂલ ચોખા રાખી માને પ્રાર્થના કરે છે કે હે માં, હું તારું જ બાળક છું, તમે કૃપા કરીને મને આશીર્વાદ આપો અને મારી મનોકામનાને તમે પૂર્ણ કરી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સદબુદ્ધિ આપો અને મારું સદાય રક્ષણ કરી તમારા ચરણોમાં રાખો અને મારી શ્રદ્ધામાં વધારો કરો। આમ કહી હાથમાં રહેલા ફૂલ ચોખા ગોરમાને ચડાવે છે। આ વ્રતમાં એકટાણું કરી મોડું ભોજન જમે છે। છોકરીઓ આખો દિવસ રમે છે, જમે છે અને માના ગરબા અને ગીતો ગાય છે અને પૂનમના દિવસે ગાય માતા અને ગોરમાની પૂજા કરી ગોરમાની નદી કાંઠે પધરાવવા જાય છે અને બ્રાહ્મણોને દાન દક્ષિણા અને કાચું સીધું આપી ભોજન કરે છે અને રાત્રિના 12 વાગ્યા સુધીનું જાગરણ કરે છે અને બીજે દિવસે જુવારાને જળમાં પધરાવી વ્રતનું ઉત્થાપન કરે છે। આ વ્રત 5 કે 7 વર્ષ કરવામાં આવે છે। વ્રતના ઉજવણામાં 6ઠા દિવસે 5 વ્રત કરતી છોકરીઓને જમાડી તેને એક વાટકી, ચાંદલાનું પેકેટ, બંગડી, સૌભાગ્યની વસ્તુઓ અને કોઈ પણ ફળ આપીને વ્રતનું ઉજવણું કરવામાં આવે છે। તો હવે આપણે સાંભળીશું ગૌરી વ્રતની કથા વાર્તા। બોલો માતા પાર્વતી માતે કી જય। એક વખત ભગવાન શિવજી પાર્વતીજીને કહે છે કે હે દેવી, હું તપ કરવા જાઉં છું। શિવજીના તપની વાત સાંભળીને માતાને આંચકો લાગ્યો અને પાર્વતીજી કહે છે કે હે ભોળાનાથ, તમારા વિના કૈલાસ પર્વત પર રહેવું એકલવાયું લાગશે, તેથી મારે એકલાપણું ક્યાં સુધી ભોગવવું? આપ મને પુત્ર થાય એવું વરદાન આપો। ત્યારે મહાદેવજી કહે છે કે હે દેવી, તમે તમારી ઈચ્છા શક્તિથી 2 બાળકોને ઉત્પન્ન કરજો, જેથી તમારું એકલાપણું ટળી જશે। આટલું કહીને શિવજી તપ કરવા ચાલ્યા જાય છે। હવે માતા પાર્વતીજીએ શિવજીના કહેવાથી પોતાની ઈચ્છા શક્તિથી એક પુત્ર ગણેશ અને પુત્રી ઓખાને પ્રગટ કર્યા। હવે સમય પસાર થતો ગયો, 2 બાળકો મોટા થઈ ગયા। એવામાં એક દિવસ નારદજી ફરતા ફરતા ત્યાં આવી ચડે છે અને જુએ છે તો 2 બાળકો રમી રહ્યા છે। આ જોઈ સીધા નારદજી ભગવાન શંકર તપ કરી રહ્યા છે ત્યાં આવે છે અને ભગવાનને તપમાંથી જગાડીને કહે છે કે હે ભગવાન, તમે અહીં વર્ષોથી તપ કરી રહ્યા છો અને તમારા ઘરે તો 2 સુંદર બાળકો રમે છે। હવે ભગવાન શંકર માતા પાર્વતીજીને આપેલું વચન ભૂલી ગયા અને હાથમાં ત્રિશુલ પકડીને ક્રોધથી ઘેરાઈને કૈલાસ પર્વત પર આવ્યા। ત્યાં જોયું તો બંને બાળકો રમી રહ્યા છે। જેવા મહાદેવજી અંદર જવા જાય છે ત્યાં તો ગણપતિજી તેને અંદર જતા રોકે છે અને કહે છે કે માતાજી અત્યારે સ્નાન કરવા બેઠા છે, એટલે તમારાથી અંદર નહીં જઈ શકાય। ગણપતિજીએ અંદર જવાની ના કહી
એટલે મહાદેવજી ભયંકર ક્રોધે ભરાયા અને ગણેશજીને મારવા દોડ્યા. આમ બંને વચ્ચે મહાઘમાસાણ યુદ્ધ થયું. આ જોઈને ઓખાબાઈ એકદમ ગભરાઈ ગયા અને ઘરમાં જઈને મીઠાની કોઠીની પાછળ સંતાઈ ગયા. હવે યુદ્ધ બરાબર જામ્યું છે અને મહાદેવજીએ ત્રિશુલ ફેંક્યું અને ગણપતિજીનું મસ્તક છેદી નાખ્યું અને ઘરમાં ગયા. ભગવાનને અંદર અચાનક આવેલા જોઈને માતા પાર્વતીજી કહે છે કે બહાર બાળકોએ તમને રોક્યા નહીં. ત્યારે ભગવાન કહે છે કે આ બાળકો કોના છે? ત્યારે માતા પાર્વતીજી કહે છે કે તમે જ કહ્યું હતું કે બે બાળકોને પ્રગટ કરજો, એટલે જ મેં બે બાળકોને પ્રગટ કર્યા છે. મારા બાળકો ક્યાં ગયા છે? ત્યારે મહાદેવજીને વચન યાદ આવ્યું અને તેને પસ્તાવો થયો કે હે દેવી, મારા મનમાં શંકા થઈ અને મેં મારા પુત્રનું મસ્તક છેદી નાખ્યું, હવે શું કરું? માતા પાર્વતીજી પણ વિલાપ કરવા લાગ્યા. ત્યારે મહાદેવજી કહે છે કે હે દેવી, વિલાપ કરશો નહીં. હું હમણાં જ ગણોને કહું છું કે જે પ્રથમ સામો મળે તેનું મસ્તક લાવીને આપણા બાળકને સજીવન કરીશ. હવે ભગવાનના ગણો જાય છે અને તેને રસ્તામાં સૌ પ્રથમ એક હાથીનું બચ્ચું મળે છે. તેને લઈને તે આવે છે ત્યારે મહાદેવજીએ તે હાથીના બચ્ચાનું મસ્તક છેદીને ગણપતિજીના ધડ પર તેનું મસ્તક બેસાડી દીધું અને ગણપતિજીને સજીવન કર્યા અને આ બાળક ગુણોનો ભંડાર થશે અને ત્રણેય લોકમાં પહેલી પૂજા તેની થશે તેવા આશીર્વાદ આપ્યા. હવે માતા પાર્વતીજીને ઓખાબાઈ યાદ આવ્યા. આ ઓખા ક્યાં ચાલી ગઈ? આટલું બધું બની ગયું છતાંય ઓખાએ મને ખબર કેમ ન આપી? પાર્વતીજીએ મોટા અવાજે ઓખાને સાદ પાડ્યો. ત્યારે મીઠાની કોઠી પાછળથી ધ્રુજતી ધ્રુજતી ઓખાબાઈ સામે આવીને ઊભા રહ્યા અને માતાને કહ્યું કે હે માં, હું ખૂબ જ ગભરાઈ ગઈ હતી, તેથી મીઠાની કોઠીની પાછળ હું સંતાઈ ગઈ હતી. આ વાત સાંભળીને પાર્વતીજીને ક્રોધ આવ્યો અને કહ્યું કે તને તારો જીવ તારા ભાઈ કરતાં પણ વધારે વહાલો લાગ્યો, મને ખબર પણ ન આપી અને સંતાઈ ગઈ. જા, મારો તને શ્રાપ છે કે તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ એક રાક્ષસ કુળમાં થશે. હવે ઓખાબાઈ રડવા લાગ્યા અને માતાને કહેવા લાગ્યા કે હે માં, મારી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો. ત્યારે માતા પાર્વતીજી કહે છે કે મારો શ્રાપ તો મિથ્યા થશે નહીં, તે તારે ભોગવવો જ રહ્યો. પણ જા, હું તને એક વરદાન આપું છું કે તું રાક્ષસ કુળમાં ભલે જન્મ લે, પણ તારા લગ્ન દેવકુમાર સાથે થશે અને મીઠા વગરનું ભોજન લઈ અલોણા વ્રત કરી ગોરમાનું તું પૂજન કરજે, જેથી તને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થશે અને શિવ શક્તિની કૃપા પણ તને પ્રાપ્ત થશે. પછી તો માતાજીના શ્રાપને કારણે ઓખાબાઈ મીઠામાં ઉગડી ગયા અને બાણાસુરને ત્યાં તેનો બીજો જન્મ થયો. માતા પાર્વતીજીના કહ્યા મુજબ તેને ગૌરી વ્રત કર્યું અને માતા પાર્વતીજીની ગોરમાના રૂપે પૂજા કરી અને વ્રતના પ્રભાવે તેના લગ્ન અનિરુદ્ધ સાથે થયા અને તેને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થયું. તો આ હતી ગૌરી વ્રતની પૂજન વિધિ અને તેની કથા વાર્તા. તો હે માતા પાર્વતીજી, જેવા તમે ઓખાબાઈને ફળ્યા તેવું જ તમારું વ્રત કરનાર, કથા સાંભળનાર અને આ મોળા વ્રત કરનાર સૌ દીકરીઓને ફળજો અને તેની સર્વે મનોકામનાઓને પૂર્ણ કરી સૌને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવજો. તો બોલો માતા પાર્વતી માતે કી જય.